પ્રશ્ન બાળકો, કેમ છો? મજામાં ને બાળકો? આપણો આજનો વિષય છે હિન્દી, એમાં પાઠ 8 ભરતલીલા. શું છે બાળકો? પાઠનું નામ ભરતલીલા. બાળકો, તમારે આ વિડિયો જોતી વખતે તમારું પાઠ્યપુસ્તક તમારે તમારી સાથે રાખીને બેસવાનું છે, જેથી તમને પાઠમાં તમને વધારે સમજ પડે. તો માતા પિતા કી યાજ્ઞા કા પાલન કરને હેતુ રામ વન મેં ગયે, એટલે કે માતા પિતાનું યાજ્ઞાનું પાલન કરવા માટે રામ ક્યાં ગયા હતા? વનમાં ગયા હતા, વનવાસ ગયા હતા. ઉસકે સાથ સીતા ભી ગઈ. ભરત કો ઇસ બાત કા પતા ચલને પર વે અયોધ્યા કે સિંહાસન પર નહીં બેઠે, પરંતુ સિંહાસન પર કામ सिंहासन पर राम की खड़ाव रख कर उन्होंने सेवक की भांति राजकाज किया, इसलिए कहा है भाई हो तो भरत जैसा. तो बाळको, आपणे आ पाठमां भरत मिला के आ पाठमां आपणे जोवानुं छे राम अने लक्ष्मण विशे. अहींया आपणे आपी छे राम, लक्ष्मण अने भरत, एनो आपणे थोड़ो अहींया दृश्य एटले આપ્યું છે વાર્તા નાનકડી. તો આપણે પાઠની શરૂઆત કરીએ. રામ: ભાઈ લક્ષ્મણ, જરા દેખો તો યહ આવાજ કહાં સે આ રહી હૈ. એટલે કે રામ જે હતો એ એના ભાઈ લક્ષ્મણને કહેતો હતો કે ભાઈ જોને આ આવાજ ક્યાંથી આવે છે. લક્ષ્મણ: ઇધર ઉધર દેખ કર. એટલે કે લક્ષ્મણ હતો એ આજુબાજુ જોવે છે. પ્રભુ: सामने से कुछ लोग आते दिखाई दे रहे हैं. એટલે કે પ્રભુ એટલે કે કહે છે કે જોને કે સામેથી કોક આવી રહ્યું હોય તેવું લાગે છે. રામ: કોણ લોગ હે જરા ધ્યાન સે દેખો. રામ એવું કહે છે કે જોને કોણ છે તું બરાબર જો તો. લક્ષ્મણ: અરે યહ તો ભરત હૈ. લક્ષ્મણ રામને એવું કહે છે કે આ તો ભરત છે. સાથ ભી બહુત સે લોગ હે, એટલે કે ભરત એકલો નથી, એની સાથે ઘણા લોકો છે. હવે સાવધાન હો જાના ચાહીએ, એટલે કે રામ જે હોય છે એવું કહે છે. લક્ષ્મણ રામને કહે છે કે આપણે હવે શું થઈ જવું પડશે? સાવધાન થઈ જવું પડશે કે ભરત એકલો નથી આવતો, સાથે બીજા બધાને લઈને આવે છે. એટલે રામને એવું લાગ્યું કે તે શું કરવા આવે છે? લડાઈ કરવા. એટલે કે લક્ષ્મણને એવું લાગ્યું કે લડાઈ કરવા આવે છે, પણ હકીકતમાં લડાઈ કરવા આવતો નથી. જોઈએ આગળ. શાયદ વે લોગ લડને કે લીએ આ રહે હે, એટલે કે એને શું લાગ્યું કે ઝઘડવા માટે આવી રહ્યો છે. કોણ બાળકો? ભરત. રામ હસતે હોય, ને રામને તો ખબર પડી ગઈ કે ભરત ઝઘડવા માટે નથી આવતો. ભાઈ લક્ષ્મણ, એટલે કે લક્ષ્મણને એવું લાગ્યું કે ભરત ઝઘડવા માટે આવે છે, પણ રામ જે હતો એ હસવા લાગ્યો. ભાઈ લક્ષ્મણ, તું તો બિના વાત પર શક કરને લગે. એટલે કે રામ એવું કહે છે લક્ષ્મણને કે તું તો ખાલી ખાલી જોયા જાણ્યા વગર જ તું તો બધા ઉપર શક કરવા લાગ્યો. ઇતને વરસ સાથ રહ કર ભી ભરત કો નહીં પહેચાના, એટલે કે તું આટલા વરસ સાથે રહ્યો તે પણ તો પણ તે ભરતને બરાબર જાણ્યો નહીં. લક્ષ્મણ: પહેચાના ક્યું નહીં, ઉસી માં કા તો બેટા હે જિસને વનવાસ દિલાયા. એટલે કે જાણો છું ને હું, ક્યાં નથી જાણતો હું એને, કે એની માતા એટલે કે એ જ માતાનો છોકરો છે કે જે વનવાસ માં રહીને આવ્યો હતો, વનવાસ દિલાયા હતા એમ. એવું કહે છે કે વનવાસ આપ્યો હતો એમ. સીતા: ઇસમેં બિચારા બિચારે ભરત કા ક્યાં દોષ. એટલે કે સીતા એવું કહે છે કે એમાં બિચારા ભરતનો શું વાંક હતો. લક્ષ્મણ: લીજે સબ લોગ ઇધરી આ રહે હે. એટલે કે લક્ષ્મણ રામને કહે છે કે જો આ બધા ક્યાં આવે છે, આપણી બાજુ જ આવી રહ્યા છે. બીજું દ્રશ્ય છે બાળકો, ભરત દોડતે હુએ કુટિયા કે નિકટ આતે હે. એટલે કે ભરત દોડતો એ રામ અને લક્ષ્મણની પાસે આવે છે. ઉસકી આંખો સે આંસુ, ઉસકી આંખો સે
पगे पड़े छे। राम भरत को उठाकर गले लगाता है, क्योंकि जे राम हतो ए भरत ने गले मळावे छे, गले भेटे छे। भरत रोते हुए, मुझे क्षमा कीजिए प्रभु, એટલે કે ભરત જે હતો એ રામને શું કહે છે કે મને માફ કરે તો પ્રભુ, આપકો વનવાસ દિલાને મે મેરા કોઈ હાથ નહીં કા। એટલે કે બાળકો તમને ખબર જ છે કે રામને વનવાસ થયો હતો, તો એવું કહે છે ભરત કે તમને વનવાસ થયો, વનવાસ આપ્યો તો એમાં મારો કોઈ હાથ ન હતો। આપ મુજસે બડે હે, એટલે કે તમે તો મારાથી મોટા છો, આપથી આખી કો રાજા બનના ચાહીએ। એટલે કે ભરત રામને એવું કહે છે કે તમે તો મારાથી મોટા છો, તો તમારે જ રાજા બનવું જોઈએ, મે આપકો લેને આયા હું। એટલે ભરત રામને એવું કહે છે કે હું તમને લેવા આવ્યો છું, આપ સૌ અયોધ્યા ચલીએ, એટલે કે તમે બધા જ મારી સાથે અયોધ્યા પાછા આવી જાઓ। ઇન નગર વાસીઓ કી ભી યહી ઈચ્છા હૈ, એટલે કે ત્યાંના જે લોકો છે, નગરવાસીઓ છે બધા, એમની પણ ઈચ્છા એવી છે કે રામ પાછા અયોધ્યા લોટે, એટલે પાછા આવી જાય અયોધ્યામાં। નિરાશ ન કીજીએ પ્રભુ, એટલે કે મને તમે નારાજ ના કરતા પ્રભુ। રામ, ભાઈ ભરત, મેં તમારા પ્રેમ દેખકર પ્રસન્ન હું। એટલે કે રામ જે હોય છે ભરતને એવું કહે છે કે હું તારો પ્રેમ જોઈને ખૂબ જ ખુશ થઈ ગયો છું, કિંતુ મેં માતા પિતા કી યાજ્ઞા કા પાલન કરને હેતુ મન મેં આયા હું। એટલે કે હું મારા માતા પિતા, એટલે હું માતા પિતાના કારણે, માતા પિતાના કહેવા પ્રમાણે હું અહીંયા વનમાં, એટલે કે હું વનવા વનમાં આવ્યો છું। વનવાસ પૂરા કરકે હી મેં લોટું કા, એટલે કે હું આજે મારો વનવાસ છે એ હું પૂરો કરીને જ હું અયોધ્યા પાછો આવીશ, એટલે કે હું માતા પિતાનું યાજ્ઞાનું પાલન કરીશ। એક નાગરિક, નહીં પ્રભુ, આપકો અમારે સાથ ચલના હી હોગા, એટલે કે ત્યાં એક નાગરિક એટલે કે માણસ ઉભો હશે, એણે એવું કહ્યું કે ના પ્રભુ, તમારે અમારી સાથે આવવું જ પડશે। આપકે બિના પ્રજા દુખી હે, એટલે કે તમારા વગર જે પ્રજા છે, લોકો છે, માણસો એ દુખી છે। પ્રજા કો સુખી કરના રાજા કા કર્તવ્ય હે, એટલે કે જે પ્રજા છે, જે ગામના જે લોકો છે, એ શું કહે છે કે પ્રજા કો સુખી કરના આપકા કર્તવ્ય હે, એટલે કે તમારું કર્તવ્ય છે લોકોને ખુશ કરવાનું। રામ, નગરજનો, इस समय माता पिता की याचना का पालन करना मेरा सबसे बड़ा कर्तव्य है। એટલે કે સૌથી પહેલા મારું કર્તવ્ય કયું કે મારા માતા પિતાના કીધું કરવું પડે, કે પહેલા તો મારા માતા પિતાનું જે યાજ્ઞાનું મારે પાલન કરવું પડે, એ જ મારું પહેલું કર્તવ્ય છે। ભરત મેરા ભાઈ હે, એટલે કે ભરત એ મારો ભાઈ છે। જબ તક મેં પૂરા વનવાસ करके न लौटू तब तक भाई भरत आप सब सबके सुख दुख का ध्यान रखेगा, એટલે કે હું જ્યાં સુધી વનવાસ પૂરો કરીને નહીં આવું ત્યાં સુધી મારો ભાઈ ભરત એ તમારા લોકોનું સુખ અને દુઃખમાં તમારું ધ્યાન રાખશે। આપ ઉસે રાજા માને, એટલે કે જે નગરજનો હતા એને એવું કહે છે રામ કે ભરત મારો ભાઈ છે, જ્યાં સુધી હું વનવાસ પૂરો નહીં કરું ત્યાં સુધી તમે આ ભરતને જ તમે રાજા માનજો, યો મેરા આદેશ, એટલે કે આ જ મારો આદેશ છે કે તમારે એને સ્વીકારવો પડશે। ભરત, કુછ સોચ કર, અચ્છા પ્રભુ, જૈસી આપકી યાજ્ઞા, એટલે કે સારું પ્રભુ, તમારી જે જેવી મરજી, તમારી ઈચ્છા, યો મેરી એક વિનંતી, ઉસે સ્વીકાર કરે, એટલે કે હું તમને એક નાનકડી વિનંતી કરું છું કે તમારે સ્વીકારવી જ પડશે। રામ, બોલો ક્યાં ચાલતે હો, એટલે કે રામે એવું કરે કે બોલ શું છે, શું ચાહે છે તમારાથી એમ। ભરત, મુજે આપ અપને પાંવ કી ખડાવ દે દે, એટલે કે ભરત એ રામને એવું કહે છે કે જે તે પગમાં જે
लकड़ी की बनी पादुका, એટલે કે આપણે જે પગમાં ચપ્પલ પહેરીએ છીએ તેવા એને લાકડાના એવા ખડાઓ બનાવ્યા છે, તો એ તમે મને આપી દો. રામ, ખડા ખડાઓ ક્યાં કરોગે એવું કહે છે, એટલે કે ખડા આપો એમ મને, તું શું કરીશ તું એનું એમ. ભરત, ઉનસે સિંહાસન પર રખકર, એટલે કે હું જે આ ખડાઓ લઉં છું એ હું સેના ઉપર મૂકીશ બાળકો, સિંહાસન પર મૂકવાનું કહે છે. આવું કોણ કહે છે બાળકો? ભરત કહે છે કે હું આજ તમારા જે ખડાઓ છે એ હું સિંહાસન પર મૂકીશ. અને આપ આપકે લોટને તબ સેવક હી તરહ રાજકાલ કરૂંગા, એટલે કે હું તમે જ્યાં સુધી અયોધ્યા નહીં આવો પાછા ત્યાં સુધી હું આ રાજકાલ કરૂંગા, એટલે કે રાજ એટલે કે બધું બધા દુખી લોકોનું અને બધાનું ધ્યાન રાખીશ. ભરત કા પ્રેમ દેખકર રામ સીતા ઓર લક્ષ્મણ ગદગદ હો ગયે, એટલે કે ગદગદ હોના એટલે કે આનંદિત હોના એમ, એટલે કે રામ સીતા અને લક્ષ્મણ બધા જોઈને એને ભરતનો પ્રેમ જોઈને શું થઈ ગયા? ખુશ થઈ ગયા, આનંદિત હો ગયા, એટલે કે ખુશ થઈ ગયા. રામચંદ્ર આગે બઢકર ભરત કો ગલે લગાય, એટલે કે જે હતા રામચંદ્ર એ બધા શું કરતા હતા? ભરતને ગળે લાગતા હતા. ખડાવ લેકર ભરત તથા નગરજન રામ ઓર ભરત કી જય જય બોલતે હુએ વિદા હો ગયે, એટલે કે રામના જે ખડાવ હતા એ નગરજનો અને ભરત લઈને ત્યાંથી વિદાય લે છે, ત્યાંથી જાય છે અયોધ્યા, તો પછી વિદાય લે છે. તો બાળકો તમને આ પાઠમાં ખબર પડી ને કે મજા પણ આવી ને બાળકો, કે તમને શું કહેવામાં આવ્યું હતું? ભરત રામ અને સીતાનો અહીંયા તમને નાનકડી એવી વાર્તા જેવું આપેલું હતું. તો બાળકો હવે આપણે આ પાઠના અઘરા શબ્દો જોઈએ. કુટિયા, કુટિયા એટલે ઝોપડી. સબ એટલે શંકા. નિકટ એટલે નજદીક. ચરણ તો પે. દોષ અપરાધ. આદેશ તો હુકમ. ખડાવ એટલે કે લકડી કી બની પાદુકા. તો બાળકો આ વિડીયો અહીંયા પૂર્ણ થાય છે, આ પાઠ અહીંયા પૂર્ણ થાય છે. બાળકો તમને આ પાઠમાં ખબર પડી ને બાળકો? તો બાળકો તમારે આ વિડીયો વારંવાર જોવાનો છે, તેનો અભ્યાસ કરવાનો છે, અને હું તમને ફોટા દ્વારા તેના પ્રશ્નના જવાબ મોકલી આપીશ, તો તમારે તેનો નોટબુકમાં લખીને તેનો અભ્યાસ કરવાનો છે. તો બાળકો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય હિન્દ, જય ભારત.